શું તમને ચાલતી કે બેસતી વખતે ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે? વધતી ઉંમરના કારણે ગોઠણમાં ઘસારો આવતો હોય છે અને આ ઘસારાના લીધે સાઇનોવિયલ ફ્લુઇડ એટલે કે ગ્રીસનું પ્રમાણ ધીરે ધીરે ઓછું થતું હોય છે. આ ગ્રીસનું પ્રમાણ ઓછું થઈ જવાથી કટકટ અવાજ આવે છે. આ ઉપરાંત શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ ઓછું હોય તો પણ આ પ્રકારનો અવાજ આવે છે. હવે જો આ સમસ્યા લાંબા સમયથી હોય તો તમે તમારા નજીકના ઓર્થોપેડિક ડૉક્ટરનો કન્સલ્ટ કરવો જોઈએ. જો આને લાંબા ટાઈમ સુધી અવગણવામાં આવે તો ઘણીવાર ની રિપ્લેસમેન્ટ સર્જરી કરવાની જરૂરિયાત રહેતી હોય છે.